नमस्कार रचना डीएनटीवी समाचार कक्ष में आप सबनु स्वागत करू छु। जो एक नजर आज ना मुख्य समाचार। हेडलाइन ना स्पोंसर छे लिज्जत पापड़। शादी उत्सव या त्योहार लिज्जत पापड़ हो हर बार। करम पुरम पुरम करम मजेदार लिज्जतदार सात स्वाद में लिज्जत लिज्जत पापड़। खादी और ग्राम उद्योग कमीशन द्वारा मान्य श्री महिला गृह उद्योग लिज्जत पापड़ का जेतलपुर ब्रिज पासे वाहन की टक्कर आशास्पद युवानों घटना स्थले कमकमाटी भरी मौत। शहर में ट्रक और डंपर टायरों चोरती टोड़की आतंक। त्रण ट्रक और एक डंपर लाखों रूपया टायरों की चोरी। सिंधरोड पासे थी विदेशी दारू नो जत्थो भरी ने जती कार ने झड़पी पाड़ी तालुका पोलिस। कार चालक ने 4 लाख उपरांत मुद्दा माल साथ धरपकड़। हवे जे समाचार विगतवार। जेतलपुर ब्रिज पासेथी पसार थता बाइक सवार युवाने अजाण्या वाहने टक्कर मारता गंभीर रीते इजाग्रस्त युवानु घटना स्थले ज कमकमाटी भर्यु मौत निपज्यु हतु। मळती विगतो अनुसार जेतलपुर ब्रिज पासेथी मोटरसाइकल लईने पसार थता मनीष परीख नामना युवाने पूरपाट झड़पे ब्रिज तरफथी आवता वाहने टक्कर मारता मनीष बाइक परथी फंगोड़ाई रोड पर पटकायो हतो। गंभीर इजा पहोंचता मनीषनुं स्थळ पर ज मौत निपज्यु हतु। बनावना पगले घटनास्थळे लोकोना टोळा एकठा थई गया हता। बनावने जाण थता ज पोलीस तात्कालिक घटनास्थळे दोड़ी आवी हती तेमज युवानना मृतदेहनो कब्जो मेळवीने कायदेसरनी कार्यवाही हाथ धरी हती। जो के युवाने ट्राफिक पोलीसना वाहने टक्कर मारता मौत निपज्यु होवानो स्थळ परना लोकोमां चर्चाई रह्यु छे। માઈક એમ સ્ત્રી કાઢી ને ખબર નહીં હવે ડેટ થઈ ગઈ છે કોઈ અજાણી વ્યક્તિ છે અમે લોકો ઊભા રહ્યા છે બધા પોલીસ વાળા પણ છે આગળી આ દ્રશ્ય જોઈને ઊભા રહ્યા છે અને બધા ઇન્ક્વાયરી કરી રહ્યા છે એમની રીતે બાઇક એમની આગળી પડેલી જ છે આગળી। સોમા તળાવ નવા ઓવરબ્રિજ તેમજ પાણીગેટ વિસ્તારમાં પાર્ક કરેલી ટ્રકો અને ડમ્પરના ટાયરોની કારમાં આવેલા ચોરો દ્વારા ચોરી કરાતા વિસ્તારમાં ભારે ચકચાર મચવા પામી છે। પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગાગરેટિયા વિસ્તારમાં રહેતા અવદેશભાઈએ પોતાની 3 ટ્રકો સોમા તળાવ નવા બ્રિજ પાસે રાત્રિ દરમિયાન પાર્ક કરી હતી। તે સમય દરમિયાન કારમાં આવેલા અજાણ્યા તસ્કરો જેક અને 3 ટ્રકોમાં લગાવીને 3 ટ્રકોના પાછળના 1 લાખ ઉપરાંતના 6 ટાયરોની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા। સવારે બનાવ અંગેની જાણ થતાં વાડી પોલીસ પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી તેમજ ટ્રક માલિકની ફરિયાદના આધારે ગુનો નોંધીને આસપાસના લોકોના નિવેદનો લઈને તપાસ હાથ ધરી છે। हाँ, हमारा गाड़ी अपना सोमा तलाव लिबड़ी फरिया के पास खड़ी है। मैंने रात को 9 बजे गाड़ी खड़ी किया, घर पे गया, फिर मेरा लड़का गाड़ी में सोया था तो चोर लोग आए 8 आदमी तो 8 आए के मेरे लड़के को 2 जन पकड़ लिए अंदर और गाड़ी में से जेक बिल पान निकाल के टायर 2 खोल के ले गए। कीमत 65,000 के आसपास है टायर और डिस्क दोनों। क्या लेके आए थे वो लोग? ब्लोरो ले आए थे, पिकअप ब्लोरो। फरियाद मैंने फिर लड़का मेरा 3:45 बजे आया, फिर 3 बजे मैंने कंट्रोल पर जान किया, कंट्रोल पहुंची हमारे पास। कुल कितनी गाड़ी के टायर निकाल के ले गए? कुल 3 गाड़ियों के टायर गए। બીજા બનાવમાં પાણીગેટ ગણેશ નગર પાસે પાર્ક કરેલ ડમ્પરને પણ નિશાન બનાવી તસ્કરો ડમ્પરના 75,000ની કિંમતના 2 ટાયરોની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા। બનાવ અંગે ડમ્પર માલિક મહેન્દ્રભાઈ પંડ્યાએ પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે। ચિલ્લર
लगभग अमे राते 3 गाड़ी लेने अमे ऑफिस थी टायर बदली ने आया था। डीजल नखाई ने गाड़ी राते मेली थे अने 2:30 वागे फोन आयो के आपड़ी गाड़ी ना टायरो चोराई गया थे। तो अमे ए बाबते मैं घरे थी आयो अने आईने जोयो तो टायरो चोराई गया था अने लगभग 2-3 जणाए बूमा बूम करी एनी मे सामे थी पत्थर मारो थयो अने टायर ए लोको लई गया। सामे आया था बुले महिंद्रा पिकअप लेने आया था। बीजी कोई जगह चोरी करी छे? बीजी सोमा तलाव 6 टायरो चोराई गया थे। हमारे बे एन बे 4 टायरो चोराता था एन मे बे चोराई गया थे बे बची गया थे। किलिक किसो कीमत हसे? आने लगभग 75,000 ની આસપાસ કિંમત છે। વડોદરા તાલુકા પોલીસે બાતમીના આધારે સિંદ્રોડ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી કારને ઝડપી પાડી 4,70,000 ની કિંમતના મુદ્દામાલ સાથે કાર ચાલકની ધરપકડ કરી છે। મળતી વિગતો અનુસાર બાતમીના આધારે તાલુકા પોલીસે સિંદ્રોડ નજીક વોચ ગોઠવી હતી, તે દરમિયાન ત્યાંથી પસાર થતી બાતમીવાળી કારને રોકીને પોલીસે તપાસ કરતા અંદરથી વિદેશી દારૂ તથા બિયરનો વિપુલ પ્રમાણનો જથ્થો મળી આવ્યો હતો। પોલીસે દારૂના જથ્થા તેમજ કાર સાથે 4,70,000 કિંમતનો મુદ્દામાલ કબજે લઈને કાર ચાલક પ્રજ્ઞેશ લિંબચિયાની ધરપકડ કરી છે। પોલીસે પ્રજ્ઞેશ લિંબચિયાને ક્યાંથી દારૂનો જથ્થો લાવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે અંગે પૂછપરછ કરવા રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે। વાડી પોલીસે પ્રતાપનગર વિસ્તારમાં શંકાના આધારે 2 ટાબરિયાઓની તપાસ કરતા તેઓ ગાડીમાંથી બેટરીની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી। મળતી વિગતો અનુસાર ગત સાંજે વાડી પોલીસ પ્રતાપનગર વિસ્તારમાં ચેકિંગમાં હતી, તે સમયે ત્યાંથી પસાર થતા 2 કિશોરો પર શંકા જતા પોલીસે બંનેની પૂછપરછ કરતા ગભરાઈ ગયેલા બંને ટાબરિયાઓએ પોતે ગાડીઓમાંથી બેટરીની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી। પોલીસે તેમની પાસેથી મિકેનિકલના પાના, જેક, બેટરી મળીને હજારોનો મુદ્દામાલ કબજે કર્યો હતો। સાથે જ તેમના સાગરિત વાડી નવગ્રહ મંદિર પાછળ રહેતા બાપુ ઉર્ફે લાલો મલેકની પણ પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। વારસે વિસ્તારમાં રહેતા શખ્સે ખોટી ગરફોડ ચોરીની ફરિયાદ નોંધાવી હોવાનું બહાર આવતા ડીસીબી પોલીસે તેની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે। પ્રાપ્ત થતી વિગતો અનુસાર વારસે વિસ્તારમાં રહેતા ચંદ્રપ્રકાશ ઉર્ફે બંટી ટેકચંદ સિંધીએ તાજેતરમાં સિટી પોલીસ મથકે પોતાના ઘરે ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવીને તસ્કરો સોનાના દાગીના ચોરી કરી ગયા હોવાનું જણાવ્યું હતું। દરમિયાન ડીસીબી પોલીસની તપાસમાં ચંદ્રપ્રકાશે મકાનના દાગીના ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકીને લોન લીધી હોવાનું બહાર આવ્યું હતું, તેમજ તેણે ખોટી પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું પણ બહાર આવતા ડીસીબી પોલીસે ચંદ્રપ્રકાશ સિંધીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। શહેરના ઘડિયાળીપોળ વિસ્તારમાં આવેલ મકાનના તાળા તોડીને તસ્કરો સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળીને હજારોની મતાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા। મળતી વિગતો અનુસાર માંડવી ઘડિયાળીપોળમાં રહેતા મનીષભાઈ પારેખ ગત રાત્રે જમી પરવારીને પોતાના પરિવાર સાથે કોમ્પ્લેક્સના ધાબા પર જઈને સૂઈ ગયા હતા। તે સમય દરમિયાન તેમના મકાનને નિશાન બનાવી તસ્કરો મનીષભાઈના મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના તેમજ અન્ય સામાન મળીને હજારોની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। સવારે ઉઠેલા મનીષભાઈને બનાવ અંગેની જાણ થતાં તેમણે વાડી પોલીસને જણાવતા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી, તેમજ બનાવ અંગે ગુનો નોંધીને તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે।
રાતે અમે અગાસીમાં 12 વાગે સુવા ગયા અને સવારે 7 વાગે બાજુવાળા ભાભી કીધું કે તમારું ઘર ખુલ્લું છે કે તો ખબર કંઈક બના બન્યો હશે એટલે અમે સવારે 7 વાગે તત્કાલ ફર્સ્ટ ક્લાસ આવ્યા તો જોયું તો દરવાજાનો નકુચો તૂટેલો હતો અને કબાટની તિજોરીનું તાળું તૂટેલું હતું. એમાં લગભગ 5000 રૂપિયા રોકડા હતા અને થોડું ઘણું ચાંદી નહોતું મારા સામાન 7-8 હજાર સમથિંગ હતું અને બાકીની ચાંદીના હતા. 1 સોનાની બોટી હતી. ટોટલ લગભગ 25-27 સમથિંગ થઈ ગયું હશે. હા, રાતે 12 વાગે ધાબા પર સુવા ગયા. હવે લઈશું એક નાનકડો વિરામ. ઉત્સવ ઘ્યા તહેવાર લિજ્જત પાપડ હો હર બાર કરમ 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 મજેદાર લિજ્જતદાર સાથ સ્વાદ મે લિજ્જત લિજ્જત પાપડ. ખાદી ઓર ગ્રામ ઉદ્યોગ કમિશન દ્વારા માન્ય શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કા ગુરુકુલ વિદ્યાલય શિક્ષણ સેવા સંસ્કાર અને સુવિધાનો જ્યાં થયો છે સંગમ એવી ગુરુકુલ વિદ્યાલય શહેરની હરણી વારસા રિંગ રોડ પરની શિક્ષણ જગતમાં અગ્રેસર શાળા ગુરુકુલ વિદ્યાલય કેજીથી ધોરણ 12 અંગ્રેજી ગુજરાતી માધ્યમના કોમર્સ સાયન્સના બાળકોને મળતું અનુભવી શિક્ષકોના અનુભવ દ્વારા 12 વિનાનું ભણતર ગુરુકુલ વિદ્યાલયમાં અત્યાધુનિક પ્રયોગશાળા પુસ્તકાલય કોમ્પ્યુટર રૂમ જેવી શાળાની અનેક સુવિધાઓ રમતા રમતા શિક્ષણ ઇન્ડોર અને આઉટડોર ગેમ રમતો સાથે શાળા દ્વારા દરેક વિદ્યાર્થીનું વ્યક્તિગત ધ્યાન સીસીટીવી કેમેરા સજ્જ શાળા ગુરુકુલ વિદ્યાલય શાળામાં ઉજવાતી વિવિધ સ્પર્ધા રમતોત્સવ વાર્ષિક ઉત્સવ જેવી અનેક રાજ્ય કક્ષા સુધીની પ્રવૃત્તિઓને વિવિધ સ્પર્ધા દ્વારા ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું શાળા દ્વારા સન્માન આપતી શાળા એટલે ગુરુકુલ વિદ્યાલય. એડમિશન શરૂ થઈ ગયા છે. ગુરુકુલ વિદ્યાલય હરણી વરસિયા રિંગ રોડ વડોદરા. સંપર્ક 253-2232. સમય 9:30-12. છેલ્લા 22 વર્ષોથી એકધારી સફળતાના શિખરો સર કરી આજે ગુજરાતના 6 મુખ્ય શહેરોમાં સેવા આપતી એકમાત્ર સંસ્થા માર્કોનીસ. That's right, Marconi's Institute Private Limited આવી રહ્યું છે અમદાવાદમાં 22,000 સ્ક્વેર ફીટની વિશાળ બ્રાન્ચ માર્કોનીસ હાઉસ સાથે. સ્ટુડન્ટ વિઝા, ઇમિગ્રેશન અને કોચિંગમાં અગ્રેસર અને વિશ્વસનીય નામ એટલે માર્કોનીસ ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડ. યુએસએ, કેનેડા, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, યુકે, સાયપ્રસ, રશિયા, યુક્રેન જેવા દેશોના વિઝા 100% ગેરંટી થી અપાવી શકીએ છીએ. ડિસ્કોન સર્કલ એસજી હાઈવે પર જ્યાં છે આઈડીપી, બ્રિટિશ કાઉન્સિલ, ઈટીએસ અને આઈટેફ માટે ટ્રેન ટીચર્સ વિથ હાઈટેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અલ્ટ્રા મોડર્ન ક્લાસરૂમ્સ એન્ડ કમ્પ્યુટર લેબ્સ ઇક્વિપ્ડ વિથ ઓડિયો વિઝ્યુઅલ ટેકનોલોજી, વાઈફાઈ કેમ્પસ એન્ડ મચ મોર. હેડ ઓફિસ બરોડા, શ્રીજી એવન્યુ, 11 સંપતરાવ કોલોની, જેતલપુર રોડ, વડોદરા. ફોન 0265-233-6883, 232-40-63. બરોડા ડેરીનું સુગમ, શુદ્ધ અને સર્વોત્તમ ક્વોલિટીના આઈસ્ક્રીમ, શ્રીખંડ, ગુલાબ જાંબુ અને મનગમતી મીઠાઈઓનું ડેસ્ટિનેશન બરોડા ડેરીનું સુગમ. આપનું ડેરી, આપનું આઈસ્ક્રીમ, બરોડા ડેરી કા સુગમ. Reach us to reach Canada. Yes, Canada is calling you. Visit Kanan International Private Limited. Achieve your dream. A renowned name for student visa, immigration, PR with experience of 15 years. Tie-ups with 51 colleges and universities in Canada. And more than 2,000 visas successfully processed. Visit Kanan International and fly to Canada, your dream destination. Kanan International Private Limited. Kanan House, Deaving, Second Floor, Trident Mall, Race Course. આધુનિક જીવનશૈલીનું બીજું નામ એટલે અવધ ઉપવન. શહેરના પોશ એરિયામાં ખૂબ જ વ્યાજબી કિંમતે ફ્લેટના ભાવે ટુપ્લેક્સ વિથ ક્લબ હાઉસ, સ્વિમિંગ પૂલ, ચિલ્ડ્રન પ્લે એરિયા, જિમ અને ઘણું બધું. અવધ ઉપવન, બિહાઇન્ડ નારાયણવાડી, ઓલ્ડ અટલાદરા બિલ રોડ, અટલાદરા. બુકિંગ શરૂ. બરોડા ડેરીનું સુગમ, શુદ્ધ અને સર્વોત્તમ ક્વોલિટીના આઈસ્ક્રીમ, શ્રીખંડ, ગુલાબ જાંબુ અને મનગમતી મીઠાઈઓનું ડેસ્ટિનેશન બરોડા ડેરીનું સુગમ. આપનું ડેરી, આપનું આઈસ્ક્રીમ, બરોડા ડેરી કા સુગમ. વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. સામાજિક સંસ્થા સાથે જોડાયેલી વિદ્યાર્થીની નિશિતા રાજપૂત દ્વારા ગરીબ તથા મધ્યમ પરિવારની 1100 વિદ્યાર્થીની 11 લાખ ઉપરાંતની ફી ભરવાનો ઉમદા કાર્યનો નિર્ણય કર્યો છે. સામાજિક સંસ્થા હુંફ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલી તેમજ MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નિશિતા રાજપૂતે આજે પત્રકાર પરિષદ યોજીને
गरीब तथा आर्थिक रीते नबड़ी 1100 जेटली विद्यार्थीओनी फी भरवानी जाहेरात करी छे। सामाजिक कार्यमां मददरूप थता दाताओ पासेथी मळती सहायनी मददथी आ विद्यार्थीनीओनी फी भरीने तेमना उज्ज्वल भविष्य माटे प्रोत्साहित कराशे તેમ પણ નિશિતા રાજપૂતે જણાવ્યું હતું। લાસ્ટ 4 યર્સથી હું ગર્લ્સ એજ્યુકેશન માટે કામ કરું છું અને જે મીડિયમ ક્લાસની ગર્લ્સ છે જે લોકોને ભણવું છે અને નથી ભણી શકતા એ લોકોનું સ્કૂલ ફીઝ માટે લોકોને ભણાવવા માટે હેલ્પ કરું છું અને જે 1000નું ચેક લઉં છું અકાઉન્ટ પે અને ડાયરેક્ટ એ લોકોનું સ્કૂલના નામ પર જ જમા થાય છે અને ડોનરે કઈ છોકરીની ફી ભરી છે એનો આખો બાયોડેટા એન્ડ મોમ ડેટ શું કરે છે માર્કશીટની જેરોક્સ અને એનો ફોટોગ્રાફ હું પાછો એ લોકોને પહોંચતો કરું છું તો એ લોકોને જે મીડિયા નો રોલ પ્લે કરું છું આમાં અને આ વર્ષે મારું 1100નું ટાર્ગેટ છે। મારા જે સામે પડોશી છે રાજેશ અંકલ છે રાજેશભાઈ પરીખ અને એમને મને લાસ્ટ 4 યર્સથી જ્યારથી મેં સ્ટાર્ટ કર્યું છે ત્યારથી મને હેલ્પ કરે છે મને 80 ચેક્સ આપતા હતા પણ આ વર્ષથી એમને મને 100 ચેક્સ આપવાના છે અને મને બહુ સારો સપોર્ટ કરે છે। આ પ્રસંગે ઉપસ્થિત દાતાઓએ પણ નિશિતાને ચેક અર્પણ કરીને તેના ઉમદા કાર્યની સરાહના કરી હતી। પણ મારો પોતાનો બિઝનેસ છે, સ્ટીલનો બિઝનેસ છે, રિયલ એસ્ટેટ છે, કન્સ્ટ્રક્શન કરું છું અને હું છેલ્લા 4 વર્ષથી નિશિતાબેનને 80 ચેક આપું છું અને આ વખતે 100 ચેક આપવા માટે પ્રોમિસ આપું છું। શહેરના જેતલપુર રોડ પર આવેલા ફોટો સ્ટુડિયોને નિશાન બનાવી તસ્કરો 2 કેમેરા સહિત 1,35,000ની મતાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા। પ્રાપ્ત થતી વિગતો અનુસાર જેતલપુર રોડ પર આવેલ શ્રીજી કૃપા સોસાયટીમાં સ્વાગત ફોટોગ્રાફી સ્ટુડિયોની દુકાન ધરાવતા સોનુભાઈ પંજાબી છેલ્લા 3 દિવસથી લગ્નનો ઓર્ડર હોવાથી ફોટોગ્રાફી કરવા ગયા હતા। તે દરમિયાન તેમના સ્ટુડિયોને નિશાન બનાવી તસ્કરો સ્ટુડિયોમાં તાળા તોડીને 2 કેમેરા તેમજ અન્ય સામાન મળી 1,35,000ની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। બનાવ અંગેની જાણ કરાતા ગોત્રી પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી તેમજ બનાવ અંગે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી। દુકાન જેતલપુર રોડ પર બ્રિજ પાસે સ્વાગત ફોટોગ્રાફી નામની દુકાન છે। શનિવારે રાત્રે અમે દુકાન બંધ કરી સવારના 5:30ની આસપાસ કોઈ સિલ્વર કલરની ઇન્ડિગામાં ચોર લોકો આવ્યા હતા એને 2 શટરના તારા તોડ્યા એલ્યુમિનિયમનો એનો આખો લોક કાપ્યો લોક કાપીને અંદર 2 કેમેરા હતા એ 2 કેમેરા લઈ ગયા અંદર ગલ્લાની અંદર થોડા પૈસા હતા અને એક ચાંદીનો સિક્કો તોય લઈને ચોરી કરી ગયા। કુલ કેમેરા કેટલાના હતા અને શું ભાવ? આમ નવાની તો ખાસી વધારે પણ જૂના આમ બજાર કિંમત હોય તો 1,40,000 જેટલી થાય। ના સિક્યોરિટી કોઈ નથી। ગોધરા શહેરમાં આડેધડ ખોદાયેલા ખાડા તેમજ મંદગતિએ ચાલતી કામગીરીના પગલે નગરજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે। છેલ્લા 8 માસથી ગોધરા નગરમાં ગોકળ ગાયની ગતિએ ચાલતી ભૂગર્ભ ગટર યોજના માટે ખોદવામાં આવેલા ખાડાઓએ ગોધરા વાસીઓની મુસીબતો વધારી છે। જ્યારે બીજી બાજુ ગોધરા નગરપાલિકાના સફાઈ કામના અંધેર વહીવટે નગરજનોની હાલાકીમાં વધારો કર્યો છે। ગોધરાની શેરીઓ તેમજ જાહેર રસ્તાઓ ગંદકીથી ખદબદી રહ્યા છે તેમજ ઠેર ઠેર કચરાના ઢગ અને ઉભરાતી ગટરોથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે। પાલિકાની આળસુ અને ઉદાસીન કામગીરી સામે પણ નગરજનોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે। ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા આવતા વાહનો પણ નિયમિત આવતા ન હોવાનો આક્ષેપ નગરજનોએ કર્યો હતો। પાલિકાની એક એક ગટર લાઈન ઉભરાઈ રહી છે જ્યારે આ નગરપાલિકાના સભ્યોને વારંવાર રજૂઆત કર્યા પછી બી કોઈ પણ રજૂઆતની ગંભીરતાથી લેતા નથી। નગરપાલિકાના સત્તાધીશો બિલકુલ નર્વસ હાલતમાં બેઠેલા છે। હવે આ વિસ્તારના અંદર લોકોને એટલી પીડા થઈ રહી છે આ વસ્તુથી, આ જે ગંદકી દેખાઈ રહી છે જો આપ તમારી સામે જ છે અત્યારે જો હવે આ વસ્તુથી લોકો બીમાર અને બીમારીઓથી પીડા થાય વારંવાર નગરપાલિકાના કોન્સ્યુલરોને અને નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરેલ છે પણ એઓએ કોઈ રજૂઆતને ગંભીરતાથી લેતા નથી।
અહીંયા કયા દિવસે ગટર લાઈન ની કામગીરી થાય છે? કોઈ દિવસ ને આ છે, આ નવું કામ છે, આખું ગામ ખોદીને બેસી ગયા છે, હવે એમને લટકાવી રાખ્યું છે બધું. જાહેર માર્ગ ઉપર રસ્તા પર કચરો જ હોય છે અને અમે પોતે ભેગું કરીને આગ લગાડતા હોય છે. આ લોકો તો કોઈ દિવસ આવતા જ નથી. ડોર ટુ ડોર કચરો 10 દિવસ 15 દિવસમાં એક વાર આવે છે અને વેરો લેવા તો કન્ટિન્યુ નહીં, રેગ્યુલર, એમાં એક દિવસ બી ડીલે ના થાય. અંતમાં એક નજર આજના મુખ્ય સમાચાર. જેતલપુર બ્રિજ પાસે વાહનની ટક્કરે આશાસ્પદ યુવાનો ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત. શહેરમાં ટ્રક અને ડમ્પરના ટાયરો ચોરતી ટોળકીનો આતંક. 3 ટ્રક અને 1 ડમ્પરના લાખો રૂપિયાના ટાયરોની ચોરી. સિંદરોડ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી કારને ઝડપી પાડતી તાલુકા પોલીસ. કાર ચાલકની 4 લાખ ઉપરાંત મુદ્દામાલ સાથે ધરપકડ. આ હતા અત્યાર સુધીના સમાચાર. તાજા સમાચાર સાથે આવતીકાલે આ સમયે ફરી મુલાકાત થશે. ત્યાં સુધી DNTV ની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.